नमस्कार, स्वागत है आपनु कछुदय टीवी न्यूज में। हूँ छू दीपिका पांचाणी। तो बुलेटिन की शुरुआत में एक नजर हेडलाइंस पर। बर्ड फ्लू फैलावानी भीती ने पगले राज्यनु वन तंत्र बन्यू सज्ज। फ्लेमिंगो सिटी सहित पक्षी अभयारण्यों पर तंत्र द्वारा एलर्ट। जो पक्षियों मौत थाय तो पीएम करावा अपाई स्पष्ट सूचना। गांधीधाम कलर की दुकान में शोर्ट सर्किट थी लागी भीषण आग। गत मोड़ी रात्रे लागेली आग पर चार फायर फाइटरो मेळव्यो काबू। आगनी घटना में 25 लाख नो कलर नो जत्थो बड़ी ने थयो खाक। आगामी 5 जानुआरी ना प्रसिद्ध कराशे नवी मतदार यादी। नवी मतदार यादी में 32,814 मतदारों नो थयो वधारो। नवी मतदार यादी में पुरुषों करता स्त्रियों नी संख्या में थयो वधारो। कच्छना वहीवटी अधिकारियों संस्थाओं द्वारा करायू जाहिर सम्मान। ताजेतर में तंत्र ने मड़ेला प्रतिष्ठित एवोर्ड बदल योजायो कार्यक्रम। गांधीधाम चेम्बर अने फोकियाना उपक्रमे योजायो सम्मान समारोह। मुंद्रा पोर्ट पर फरी एक बार विदेशी सीगारेट नो जत्थो झड़पायो छे। दुबई थी आवेला कंटेनर माथी डीआरआई ए विदेशी ब्रांड नी प्रतिबंधित सीगारेट झड़पी पाड़ी हती। प्राप्त विगत अनुसार डीआरआई ने मड़ेली गुप्त माहिती ना आधारे दुबई थी आवेला कंटेनर ने चेक करता तेमाथी विदेशी ब्रांड नी प्रतिबंधित सीगारेट मड़ी आवी हती। दुबई थी मिस डिक्लेरेशन करीने कांचनी विविध आइटमों नी आडमा विदेशी सीगारेट मंगावामां आवी हती। प्राप्त माहिती अनुसार महाराष्ट्रना थाणे नी पार्टीए आ विदेशी सीगारेट मंगावी होवानुं जाणवा मळ्युं छे। डीआरआई अटकावेला कंटेनर में कांचने आइटमों वच्चे छुपावेली 40 लाख जेटली सीगारेट मळी आवी छे, जेनी किंमत अंदाजे 50 लाख आंकीने हाल तो डीआरआई आ मुद्दामाल जप्त कर्यो छे। साथे ज आ मामले उड़ाणपूर्वकनी तपास हाथ धराई छे। उल्लेखनीय छे कि अगाउ पण मुंद्रा बंदरेथी विदेशी ब्रांडनी सीगारेटो झड़पाई चूकी छे, त्यारे फरीथी एकवार गुडन गर्म ब्रांडनी भारतमां प्रतिबंधित एवी विदेशी सीगारेट मळी आवता डीआरआई हरकतमां आवी छे। पूर्व कच्छमां गांधीधाममांथी झड़पायेला बोगस ड्राइविंग लाइसेंस कौभाडमां कोर्टे आरोपीनी जामीन अरजी खारिज करी छे। पोलीस तपासना दस्तावेजो अने सरकारी वकीलनी दलीलोने ग्राह्य राखीने कोर्टे जामीन अरजी फगावी हती। आ केसना आरोपी धरमवीर मंगल प्रसाद बालू मुकुंदसिंहा साथे पूर्व आयोजित कावतरू रचीने कौभाड आचर्यू हतू, जेमां बिहारना झारखंड रांची गया डिस्ट्रिक्ट ट्रांसपोर्ट ऑफिसरना राउंड शील तथा रबर स्टेम सिक्कानो दुरुपयोग करीने बोगस लाइसेंस बनावीने गुनो आचरायो हतो, जेमां गांधीधाम एसओजीए आरोपीनी धरपकड़ करीने कोर्टमां केस चार्जशीट कर्यो हतो, जेमां आरोपीए मांगेली जामीन अरजी कोर्टे फगावी छे। पोलीसे करेली तपासना दस्तावेजो तेमज सरकारी वकील एसजी राणानी दलीलोने ध्याने लईने गांधीधाम अधिक सेशन्स जज वीए बुद्ध साहेबे आरोपीनी जामीन अरजी नामंजूर करी हती। विदेश में काळो केर वर्तावनार घातक बर्ड फ्लू नामनो जीवलेण रोग यायावरी पंखीओ मार्फते भारत में पण फैलावानी भीति सर्जाई छे, जेने कारणे कच्छनी फ्लेमिंगो सिटी सहित गुजरातना तमाम पक्षी अभयारण्यों पर पूरती तकेदारीना पगला हाथ धराया छे। केन्द्र सरकार द्वारा राज्यों मार्फते जे ते वनतंत्रने आदेश करवानी नजर राखवानी खास सूचना अपाई छे। केन्द्रनी सूचना बाद राज्यना वनतंत्रए पंखी अभयारण्यों पर चुस्त मॉनिटरिंग शुरू कर दीधुं छे। बर्ड फ्लू नी दहशत ने पगले गुजरात वन विभाग ना कर्मचारियों तेओना विस्तारों में चांपती नजर राखवानी सूचना अपाई छे। उपरांत जो बे थी वधु पंखीओ मृतक हालत में मळी आवे तो तेनु पोस्टमोर्टम करावाना आदेशों जारी कराया छे, त्यारे कच्छ सहित राज्यभरना वन कर्मचारियों सर्वे कामगीरी में जोतराई गया छे। गुजरात में 3 महत्वना पक्षी अभयारण्यों आवेला छे, जेमां कच्छनु फ्लेमिंगो सिटी, विरमगाम पासे आवेलु नळ सरोवर अने कड़ीमां आवेल थोर सरोवर मुख्य छे। आ अभयारण्यमां अधिकारीओने चांपती नजर राखवा उपरांत कोईपण पक्षीओना मृत्युने हळवाशथी न लेवा स्पष्ट सूचना अपाई छे। हाल शियाळानी ऋतु चाली रही छे, त्यारे कच्छनी फ्लेमिंगो सिटी सहित तमाम अभयारण्यो लाखोनी संख्यामां यायावरी पंखी उमटी पड्या छे। त्यारे राज्यना वन संरक्षण कुलदीप गोयलना जणाव्या अनुसार विविध अभयारण्योमां वनतंत्रना अधिकारीओनी कर्मचारीओनी जुदी जुदी टीमो बनावीने मॉनिटरिंग करवामां आवे छे। जरूर जणाय तो वेनेटरी डॉक्टरोने साथे राखी तपास हाथ धरवा सूचना अपाई छे। जो कि हजू सुधी कच्छ उपरांत राज्यना अन्य अभयारण्योमां मोटी संख्यामां पक्षीओना मृत्यु थया होवानुं सामे आव्युं नथी, तेम छतां तकेदारीना भागरूपे वन विभागने सतर्क रहेवा जणावायुं छे।
ગાંધીધામના સેક્ટર નંબર 9માં નગરપાલિકાની પાસે આવેલ ધીરજ ચેમ્બર્સમાં આવેલી કલરની દુકાનમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી। ગત મોડી રાત્રે બે દુકાનોમાં ભીષણ આગનો બનાવ બન્યો હતો। ધીરજ ચેમ્બરમાં શોપ નંબર 6માં શોર્ટ સર્કિટના કારણે ભયાવહ આગ લાગી હતી। એક દુકાનમાં લાગેલી આગની જ્વાળાઓને કારણે તેની બાજુમાં આવેલી દુકાન પણ આગની લપેટમાં આવી જતા તેમાં પણ નુકસાની થઈ હતી। બનાવને પગલે આગ પર કાબૂ મેળવવા માટે ગાંધીધામ નગરપાલિકાના 3 ફાયર ફાઈટરો ઘટના સ્થળે દોડી ગયા હતા। તેમ છતાં વધુ ફાયર બ્રિગેડની જરૂર જણાતા ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની વધુ એક ફાયર ફાઈટર બોલાવવામાં આવી હતી। ગત રાત્રિના 9:15 વાગ્યાના અરસામાં લાગેલી આગને કાબૂમાં લેવા 4 ફાયર ફાઈટરોએ કલાકો સુધી જહેમત ઉઠાવી હતી, ત્યારે 4 કલાક બાદ રાત્રિના 1 વાગ્યાના અરસામાં આગ પર કાબૂ મેળવી શકાયો હતો। આગના બનાવને પગલે દુકાન માલિક પ્રકાશ શશિકાંત ગાંધીએ પોલીસ મથકે બનાવની નોંધ કરાવી હતી, જેમાં પ્રાથમિક અંદાજ મુજબ 25 લાખના કલરનો જથ્થો આગમાં બળીને ખાક થઈ ગયો હોવાનું જાણવા મળ્યું હતું। ઔદ્યોગિક મથકમાં છાસવારે બનતી આગની ઘટનાઓને કારણે અનેક તર્ક વિતર્કો વહેતા થયા છે। જો કે આ કિસ્સામાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ અનેક બનાવો પાછળનું કારણ પણ બહાર નથી આવતું, ત્યારે આગના બનાવને પગલે લોકોમાં અનેક તર્ક વિતર્કો વહેતા થયા છે। વિધાનસભાની ચૂંટણી પૂર્વે કોંગ્રેસના સંગઠનમાં બદલાવ કરાયો છે। આગામી ચૂંટણીને ધ્યાને લઈને કોંગ્રેસે પણ પોતાની રણનીતિ ઘડી સંગઠન મજબૂત કરવા પ્રયાસ કર્યો છે, જેમાં ભુજ અને ભચાઉના સંગઠનમાં નવા સક્ષમ ચહેરાઓને સ્થાન અપાયું છે, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રભારી પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ રહીમભાઈ સોરાની ભલામણથી અને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ સોલંકીની અનુમતિથી ભુજ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ પદે રસિકભાઈ ઠક્કરની નિયુક્તિ કરવામાં આવી છે। તો ભચાઉ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પદે અશોકસિંહ ઝાલા અને ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ પદે બ્રિજરાજસિંહ જાડેજાની વરણી કરવામાં આવી છે। ઉલ્લેખનીય છે કે અશોકસિંહ ઝાલા ભાજપ તરફથી ચૂંટાઈને નગરસેવક તરીકે સેવારત છે, ત્યારે તેમની વરણી કોંગ્રેસના સંગઠનમાં થતા અનેક તર્ક વિતર્કો વહેતા થઈ ગયા છે। ચૂંટણી પંચ દ્વારા તાજેતરમાં જ મતદાર સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવા મતદારોએ પોતાનું નામ મતદાર યાદીમાં નોંધાવ્યું હતું। કચ્છ જિલ્લામાં સંક્ષિપ્ત મતદાર યાદી સુધારણાની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે। આગામી 5 જાન્યુઆરીના દિવસે મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે। સંક્ષિપ્ત સુધારણા 2017 અંતર્ગત કચ્છમાં 6 વિધાનસભા સીટ પ્રમાણે 32,814 જેટલા નવા મતદારો ઉમટ્યા છે, જ્યારે 6,704 જેટલા મતદારોના નામ કમી થયા છે, તો 29,763 જેટલા મતદારોએ સુધારણા માટે અરજી કરી છે। નવા ઉમટેલા મતદારોની વાત કરીએ તો 16,115 જેટલા પુરુષ મતદારો, જ્યારે 16,699 મહિલા મતદારોનો ઉમેરો થયો છે। આ વર્ષે પુરુષ મતદારો કરતાં સ્ત્રી મતદારોની સંખ્યામાં વધારો નોંધાયો છે। કચ્છની કુલ 6 વિધાનસભાઓમાં 14,01,933 મતદારોની સંખ્યા નોંધાઈ છે, જેમાં 7,35,187 જેટલા પુરુષ મતદારો છે, જ્યારે 6,66,746 જેટલી મહિલા મતદારોનો સમાવેશ થાય છે। હવે આગામી સમયમાં યોજાનાર આ વિધાનસભાની ચૂંટણીમાં કચ્છના 14 લાખ જેટલા મતદારો પોતાના મતનો ઉપયોગ કરીને ધારાસભ્ય ચૂંટશે। મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા 2017 અંતર્ગત કચ્છ જિલ્લામાં નવા ઉમેરાયેલા કુલ મતદારો 32,814 કમી થયેલ મતદારો 6,704 તેમજ સુધારા થયેલ જે આવેલ ફોર્મની સંખ્યા 29,763 છે। કચ્છ જિલ્લામાં કુલ 6 એસીમાં 14,01,933 કુલ મતદારો થાય છે, તેમાં પુરુષ મતદારો 7,35,187 તેમજ સ્ત્રી મતદારો 6,66,746। રાષ્ટ્રીય મતદાતા દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી મુક્ત જીવન સ્વામી બાપા મહિલા કોલેજમાં આયોજન કરેલ છે। રાજ્ય સરકાર દ્વારા પશુપાલનને પ્રોત્સાહન આપવા માટે વિવિધ આયોજન હાથ ધરાય છે, જેમાં પશુપાલન વિભાગના માર્ગદર્શન હેઠળ જિલ્લા પશુપાલન ખાતા દ્વારા કચ્છમાં 12 જેટલી પશુપાલન શિબિર યોજાશે, જેમાં વિવિધ મુદ્દાઓ પર તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે। રાજ્યના પશુપાલકોને પ્રોત્સાહન આપવા દરેક તાલુકા મથકોએ શિબિરનું આયોજન થયું છે, જેમાં નખત્રાણા તાલુકાના માધાપર ગામે, માંડવીના નાની વિરાણીમાં, લખપતમાં નરામાં,
અબડાસાના કનકપર ગામે ચાલુ સપ્તાહે શિબિરો ગોઠવાશે, જેમાં જે તે તાલુકાના 300-400 જેટલા પશુપાલકોને એકત્રિત કરીને માર્ગદર્શન આપવામાં આવશે। આ પશુ શિબિરોમાં પશુ સ્વાસ્થ્ય, પશુ પોષણ, પશુ સંવર્ધન, કૃત્રિમ બીજદાન, પશુ માવજત, ડીવર્મિંગ, સ્વચ્છ દૂધ ઉત્પાદન ઉપરાંત જિલ્લામાં પશુપાલનની સ્થિતિ સહિતના મુદ્દાઓ પર સમજણ આપવામાં આવશે તેવું જિલ્લા પશુપાલન અધિકારી કેજી બ્રહ્મક્ષત્રિએ જણાવ્યું હતું। સાથે જ તમામ તાલુકાઓમાં યોજાનાર પશુ શિબિરોમાં મોટી સંખ્યામાં પશુપાલકો હાજરી આપે તેવો અનુરોધ કર્યો હતો। કે ચાલુ મહિનામાં જે તાલુકા કક્ષાની પશુપાલન શિબિરો આપણે કરવા જઈ રહ્યા છીએ, દરેક તાલુકામાં એક એક પશુપાલન શિબિર કરશું અને જિલ્લા કક્ષાની બે શિબિરો કરવા જઈ રહ્યા છીએ। તેના ભાગરૂપે જ આવતીકાલે નખત્રાણા તાલુકાની પ્રથમ શિબિર જે માધાપર ગામે થવાની છે, બીજી શિબિર પરમ દિવસે એટલે માંડવીમાં આપણે વિરાણી નાની મુકામે કરવાના છીએ, ત્રીજી લખપતની થશે નરા ગામે, પછી શનિવારે આપણે અબડાસાની કનકપર મુકામે પશુપાલન શિબિર કરવા જઈ રહ્યા છીએ। અન્ય શિબિરોનું આપણે તબક્કાવાર આવતા વીકમાં અને એના પછીના તબક્કામાં માનનીય આપણા પ્રમુખ શ્રી છે કૌશલ્યાબેન માધાપરિયા એમની સાથે પરામર્શ કરીને એને તારીખો નક્કી કરીને આપણે આયોજન કરવા, આમાં જે શિબિર કરવા જઈ રહ્યા છીએ એમાં શરૂઆતમાં 1.5 કલાક જે આપણે સ્ટેજ ફંક્શન રાખતા હોઈએ છીએ તેમાં માનનીય પદાધિકારીઓ જે ઉપલબ્ધ હોય, માનનીય ધારાસભ્ય હોય, માનનીય પ્રમુખશ્રી હોય, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી હોય કે લોકલ બોડીના જે પણ જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયતના સદસ્ય હોય, સરપંચ હોય, સભ્યો હોય, એ તમામને હાજર રાખી વધુમાં વધુ સંખ્યામાં પશુપાલકો જે ઇન્ટરેસ્ટેડ હોય, ખરેખર પશુપાલક હોય, એમને એકત્ર કરીને સ્ટેજ ફંક્શન પછી 5-1 લેક્ચર રાખતા હોઈએ છીએ, જેમાં પશુ પોષણ, પશુ આહાર, પશુ સ્વાસ્થ્ય, રસીકરણ છે, જનરલ પશુપાલન અત્યારે આપણે કયા સ્ટેજ ઉપર છીએ એ તમામ માહિતીને આવરી લઈને 5-1 લેક્ચર 1.5-1.5 કલાકના આપણે ગોઠવતા હોઈએ છીએ અને એ લેક્ચર પછી છેલ્લે 1 કલાક કે 1.5 કલાક આપણે પ્રશ્નોત્તરી રાખતા હોઈએ છીએ। કોઈ લોકલ પશુપાલકને એવા કોઈ પ્રશ્નો મૂંઝવતા હોય તો એના બાબતે પણ એ ચર્ચા કરતા હોઈએ છીએ અને એનું નિરાકરણ આપણે આ શિબિરોમાં લાવતા હોઈએ છીએ। ભુજના ગીતા માર્કેટ પાસે સામાન્ય બાબતે બોલાચાલી થતા એક પરિવારના બે જૂથો મારક હથિયારો સાથે આમને સામને આવી જતા ધીંગાણું સર્જાયું હતું, જેમાં બે લોકોને ઇજા પહોંચતા સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા। પ્રાપ્ત વિગતો અનુસાર ગીતા માર્કેટ પાસે રહેતા સલીમ જુસફ પઢિયારના ઘર પાસે આ ઘટના બની હતી। ઘર બહાર સલીમ મામણ મખણા અને સકીનાબેન જુમા ગાડાગાડી કરતા હતા। તે દરમિયાન સલીમ જુસફ પઢિયારે અભદ્ર ભાષામાં વાત કરવાની ના પાડતા મામલો બીચક્યો હતો। બંને જણાએ ઉશ્કેરાઈ જઈને સલીમ પઢિયાર પર ધારિયા વડે હુમલો કર્યો હતો, તો સામા પક્ષે સલીમ મામદ મખણાએ પણ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં 4 શખ્સે ધારિયા અને લાકડીઓ વડે હુમલો કર્યો હોવાનું જણાવ્યું હતું। જો કે પોલીસે બંને પક્ષની ફરિયાદ લઈને આગળની તપાસ હાથ ધરી છે। એસટી વિભાગ દ્વારા દર મહિને વિશેષ ઝુંબેશ યોજીને ખાનગી વાહનો પર તવાઈ બોલાવવામાં આવતી હોય છે। ખાનગી વાહનોમાં વધારે મુસાફરો ભરીને નિયમોનું ઉલ્લંઘન કરતા વાહનો પર દંડનીય કાર્યવાહી તેમજ ડિટેન કરવામાં આવતા હોય છે। વર્ષ 2016ની વાત કરીએ તો એસટી વિભાગ દ્વારા પોલીસ અને આરટીઓને સાથે રાખીને 5804 જેટલા વાહનો પર દંડનીય કાર્યવાહી કરી હતી, જ્યારે 981 જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા, તો અંદાજિત 7 લાખ રૂપિયાનું સ્થળ પર દંડ કરીને વાહનોને મૂકી દેવામાં આવ્યા હતા। વર્ષ 2016માં નો પાર્કિંગ ઝોનમાં રહેતા 2892 વાહનોને મેમો આપવામાં આવ્યો હતો, જ્યારે 438 જેટલા નો પાર્કિંગ ઝોનમાં રહેલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા, જ્યારે અન્ય માર્ગો પર ચેકિંગ દરમિયાન એસટી વિભાગ દ્વારા 2912 જેટલા વાહનોને મેમો આપવામાં આવ્યો હતો, જ્યારે 543 જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા। ડિટેન થયેલા વાહનોમાંથી આરટીઓ વિભાગને 10-12 લાખ રૂપિયાની આવક થઈ છે। કચ્છ એસટી વિભાગને દર મહિને 50 જેટલા વાહનોને મેમો આપવો તેમજ 25 જેટલા વાહનો ડિટેન કરવાનું ટાર્ગેટ આપવામાં આવતો હોય છે। આ ટાર્ગેટની સામે કચ્છ એસટી વિભાગ દ્વારા વધારાની કામગીરી કરવામાં આવી છે। આ વર્ષે મુખ્યત્વે મિનિ લક્ઝરી ટ્રેક તેમજ અન્ય ખાનગી વાહનો પર એસટી વિભાગ દ્વારા ધોંસ બોલાવવામાં આવી હતી। ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એસટી ના 16 ડિવિઝનની અંદર માનનીય કાર્યપાલક સંચાલક શ્રી વિપુલ વિજય સાહેબના આદેશ અનુસાર અમે સુરક્ષા બ્રાન્ચ એસટી પોલીસ અને આરટીઓનો સંપર્ક કરીને પ્રાઇવેટ વાહનો જે એસટી વિરુદ્ધ સ્પર્ધા કરે છે અને ગેરકાયદેસર રીતે મુસાફરોની હેરફેર કરે છે, નિયમોનો કોઈ અમલ નથી કરતા,
એની વિરુદ્ધ અમે આરટીઓ પોલીસ સાથે રહી અને કામગીરી કરેલ છે, જેની અંદર અમે નો પાર્કિંગ અને ક્લેન્ડેસ્ટાઇન ઓપરેશન. નો પાર્કિંગની અંદર તમને વાત કરું હું તો, જ્યારે બસ સ્ટેશનની અંદર માન્ય કલેક્ટર સાહેબ શ્રી દ્વારા જાહેર કરેલા જાહેરનામાને ભંગ કરીને વાહનોની સંખ્યા અમે કહીએ તો 2016ની અંદર 2892 વાહનોને સ્થળ દંડ આપી અને 406,550 રૂપિયાની રિકવરી કરી છે, અને જાહેરનામાની અંદર 438 વાહનોને ડિટેઇન કરેલ છે, જે ડિટેઇનનો દંડ પાછળથી તેમણે તે વાહનોના માલિકોએ આરટીઓને પોલીસોને ભરેલો હોય છે. તેવી જ રીતે ક્લેન્ડેસ્ટાઇન ઓપરેશનમાં ગેરકાયદેસર રીતે દોડતા વાહનો સામે 2912 વાહનો સામે અમે સ્થળ દંડ મેમો, પોલીસ મેમો આપી અને 301,375 રૂપિયાનો સ્થળદંડ વસૂલ્યો છે, અને 543 વાહનોને સ્થળ ઉપર નજીકના પોલીસ સ્ટેશનમાં ડિટેઇન કરેલ છે. આમ 2016ની અંદર કુલ અને ક્લેન્ડેસ્ટાઇન ઓપરેશનની ટીમે 5,804 વાહનો સામે મેમો આપી 707,925 વાહનોને સ્થળદંડ વસૂલ્યા છે, અને 981 વાહનોને ડિટેઇન કરેલ છે, અને જેની સામે ડિટેઇનનો દંડ 10-12 લાખ રૂપિયા જેવો વસૂલ કરી માતબર જેવી રકમ સરકારની તિજોરીની અંદર ભરવામાં આવેલ છે. ભુજ તાલુકાના માધાપરમાં મૂળ હરિયાણાની વિધવા મહિલા પર બળાત્કાર ગુજારવામાં આવ્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર ભોગ બનનાર મહિલા તેની માતા અને તેના 2 સંતાનો સાથે કચ્છમાં આવી હતી. લોરિયામાં તેની માતાની જમીન આવેલી છે. તે દરમિયાન તે જમીન વેચવા માટે તેમની સાથે હરિયાણાના જગરૂપસિંહ બિશ્નોઈ તેમજ સુનિલ બિશ્નોઈ તેમની સાથે હરિયાણાથી કચ્છ આવ્યા હતા અને માધાપર જૂનાવાસ મકાન ભાડે રાખીને રહેતા હતા. ગત 1 જાન્યુઆરીની સાંજે મહિલા ઘરે એકલી હોવાથી એકલતાનો લાભ લઈને જગરૂપસિંહ બિશ્નોઈએ મરજી વિરોધ બળાત્કાર ગુજાર્યો હતો, તો સુનિલ બિશ્નોઈએ મદદગારી કરી હતી. બંને આરોપીઓ ત્યારબાદ નાસી છૂટ્યા હતા. મહિલાની ફરિયાદ પરથી ભુજ બી ડિવિઝન પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી મહિલા પોલીસ સ્ટેશનના PSI PK તબિયારને આરોપીઓને ઝડપી પાડવા તપાસ હાથ ધરી છે. તાજેતરમાં જ ઇન્ડિયા ટુડે ગ્રુપ દ્વારા જિલ્લા કક્ષાની કામગીરીને ધ્યાને લઈને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં કચ્છ જિલ્લાના વહીવટીતંત્રએ ઉત્કૃષ્ટ કામગીરી સાથે કુલ 11 એવોર્ડ મેળવ્યા હતા અને 4 વિભાગોમાં પ્રથમ ક્રમે ડંકો વગાડીને મુખ્યમંત્રીના હસ્તે સન્માન સ્વીકાર્યું હતું. ત્યારે ટીમ કચ્છનું અભિવાદન કરવા જાહેર સન્માન સમારોહનું આયોજન થયું હતું. જિલ્લાના વહીવટીતંત્રની ટીમે સરકારી યોજનાઓના અમલીકરણ અને વિકાસ કાર્યોની કામગીરીમાં મોખરાનું સ્થાન મેળવીને ઇન્ડિયા ટુડે ગ્રુપ દ્વારા શ્રેષ્ઠ જિલ્લાઓની કામગીરીમાં મોખરાનું સ્થાન મેળવ્યું હતું. ત્યારે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ અને ફોકિયા દ્વારા સન્માન સમારોહ યોજાયો હતો. કચ્છ જિલ્લાને ઓલ ઓવર મોસ્ટ ઇમ્પ્રુવમેન્ટ ઇન એજ્યુકેશન અને મોસ્ટ ઇમ્પ્રુવ ઇન અર્બનાઇઝેશનની કેટેગરીમાં પ્રથમ એવોર્ડ મેળવ્યો હતો, જેમાં જિલ્લા કલેક્ટર મુકુલ ગાંધી સહિતના અધિકારીઓને મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે સન્માન સ્વીકાર્યું હતું. ત્યારે કચ્છના કર્મનિષ્ઠ અધિકારીઓના સન્માન સમારોહમાં પૂર્વ રાજ્યમંત્રી તારાચંદ છેડા, ધારાસભ્ય પંકજ મહેતા, ગોપાલક નિગમના ચેરમેન અર્જણભાઈ રબારી, ફોકિયાના નિમેશ ફડકે, ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દિનેશ ગુપ્તા સહિત બંને સંસ્થાના હોદ્દેદારો અને ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દિનેશ ગુપ્તા સહિત બંને સંસ્થાના હોદ્દેદારો અને જિલ્લાના પ્રતિષ્ઠિત લોકોની ઉપસ્થિતિમાં જાહેર અભિવાદન કરાયું હતું, જેમાં જિલ્લા કલેક્ટર મુકુલ ગાંધી, DDO CJ પટેલ, પશ્ચિમ કચ્છ SP મકરંદ ચૌહાણ, પૂર્વ કચ્છ SP ભાવનાબેન પટેલ, યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર CB જાડેજા સહિતના અધિકારીઓને સન્માનિત કરાયા હતા. સરકાર દ્વારા ગરીબો માટે અનેકવિધ યોજનાઓ અમલી બનાવવામાં આવી છે, પરંતુ યોજનાઓના યોગ્ય પ્રચારના અભાવે તેનો લાભ લોકો સુધી પહોંચી શકતો નથી. તેવામાં આરોગ્ય વિભાગ દ્વારા અટલ સ્નેહ યોજના અને પરિવાર નિયોજન અંગે પ્રચાર કરવા બેઠક યોજાઈ હતી. ગત 25 ડિસેમ્બર 2016 સરકાર દ્વારા અટલ સ્નેહ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ જન્મજાત બાળકોને કોઈપણ પ્રકારની ખોટ ખાપણ હોય તો તેની માટે તમામ પ્રકારની નિઃશુલ્ક સારવાર સરકાર દ્વારા કરવામાં આવે છે.
જેથી બાળક મોટું થાય ત્યારે તેમાં કોઈ ખોટ ખાપણ ન રહે. આ યોજનાનો લાભ છેવાડા સુધી પહોંચાડવા માટે આરોગ્ય વિભાગના કર્મચારીઓને તાકીદ કરવામાં આવી હતી. રોગચાળા નિયંત્રણ અધિકારી ડોક્ટર અરુણ કુમાર કુર્મી, ડોક્ટર પંકજ પાંડે સહિતના અધિકારીઓની મળેલી બેઠકમાં આ યોજનાઓનો યોગ્ય પ્રચાર કરવા જણાવાયું હતું. સાથે જ કુટુંબ નિયોજન યોજના અંગે પણ માહિતી પહોંચાડવા તાકીદ કરાઈ હતી, જેમાં કોઈ સ્ત્રી નસબંધી કરાવે તો સરકારી યોજના પ્રમાણે તેના ખાતામાં 1400 રૂપિયા જમા કરાવવામાં આવે છે અને પુરુષ નસબંધી માટે 2100 રૂપિયા સરકારી સહાય ચૂકવવામાં આવે છે. ત્યારે આવી સરકારી યોજનાઓનો લાભ છેવાડાના લોકો સુધી પહોંચે તેવા આશયથી માહિતીનો પ્રચાર કરવા આરોગ્ય કર્મીઓને જણાવાયું હતું. આજ એ જો એસે જનરલ મુદ્દા હમ લોગ લેતે હૈ લેકિન ખાસ કે જો આજ બાત હુઈ હૈ સબસે પહેલે હમને હાઉસ ટુ હાઉસ MPSW કા જો સર્વે હૈ ઇસ પર લિયે. દૂસરા પોઈન્ટ મેરા બ્રેસ્ટ કેન્સર સર્વાઇકલ કેન્સર પર થા. તીસરા પોઈન્ટ મેરા IDSP પર થા. ચોથા મુદ્દા જો થા વો મલેરિયા કે ઉપર જો આશા કી સ્લાઇડ કે બારે મેં. ઉસકે બાદ ચાઇલ્ડ ડેથ કા એ મુદ્દા થા. ફિર ફેમિલી પ્લાનિંગ કે લિયે હમને ઓપરેશન જો હોતા હૈ કોપર ટી હોતા હૈ ઓરલ ફિલ્સ હૈ ઇસ મુદ્દા પર હમ લોગ આજ મીટિંગ લિયે રિવ્યૂ લિયે ઓર માર્ગદર્શન આપે. ગાંવ મેં બીમારી નહીં ફેલે જો પબ્લિક હેલ્થ મેં સબસે પહેલા મુદ્દા હોતા હૈ સર્વેલન્સ. સર્વેલન્સ ઇઝ ધ બેકબોન ઓફ ધ પબ્લિક હેલ્થ. એ કહા જાતા હૈ કે જો પબ્લિક હેલ્થ કે લિયે સર્વેલન્સ હોની ચાહીએ. તો ઇસી પર હમ લોગ આજ ચર્ચા કિયે કે જો સર્વેલન્સ જો સેન્ટિનલ સર્વેલન્સ હૈ, એક્ટિવ સર્વેલન્સ કિસકો બોલતે હૈ, પેસિવ સર્વેલન્સ કોણ કરતે હૈ, તો એ સર્વેલન્સ મેઇન મુદ્દા સર્વેલન્સ પર હી હોતા હૈ કે આજ હમ હાઉસ ટુ હાઉસ વિઝિટ કરતે હૈ, ઘરે ઘર જા કરકે પેશન્ટ ઉસ મેમ્બર કો ટોટલ કો પૂછતાછ કરતે હૈ, જો હાઉસ ટુ હાઉસ સર્વે કરતે હૈ યા MPSW કે દ્વારા યા ફીમેલ હેલ્થ વર્કર કે દ્વારા. તો એ સર્વેલન્સ કા કામ હૈ જો હમ ઘર ઘર જા કરકે. ઓર પેસિવ સર્વેલન્સ જો હમારી જો PSC હૈ જહાં પર સબ સેન્ટર હૈ તો વહાં પર પેસિવ સર્વેલન્સ હોતા હૈ, વહાં પર પેશન્ટ ખુદ આતે હૈં તો ઉસકો પેસિવ સર્વેલન્સ મેં હમ ગિનતી કરતે હૈ. કુછ એસા સંસ્થા હૈ હોસ્પિટલ હૈ જિસમેં સેન્ટિનલ સર્વેલન્સ પ્રાઇવેટ મેં ભી ઓર ગવર્મેન્ટ સેક્ટર મેં ભી જહાં પર કુછ ખાસ લેબોરેટરી કે લિયે હૈ તો ઉસકે લિયે હમ સેન્ટર બનાતે હૈં. જૈસે ટ્યુબરકુલોસિસ કા પેશન્ટ કા હોતા હૈ વો સેન્ટર બનાતે હૈં તો સેન્ટિનલ સર્વેલન્સ હમ લોગ કરતે હૈં. જે ફેમિલી પ્લાનિંગના ઓપરેશન થાય છે ને એમાં જે સ્ત્રી ઓપરેશન કરાવે એમને 1400 રૂપિયા મળે છે અને જે પુરુષ ઓપરેશન કરાવે તો એમને 2100 રૂપિયા મળે છે. ભુજના સંજયનગરી વિસ્તારમાં સરકારી જમીન પર મોબાઈલ કંપનીઓ દ્વારા ટાવર લગાવી દેવામાં આવ્યા છે. આ અંગે સ્થાનિક લોકો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. હોટલ ગ્રાન્ટ 3D પાસે આવેલ વિસ્તારમાં ગરીબ વર્ગના લોકો રહે છે અને નજીકમાં જ હિતેન ધોળકિયા સ્કૂલ આવેલી છે. આ મોબાઈલના ટાવરમાંથી નીકળતા વેવ્સ બાળકો માટે હાનિકારક સાબિત થઈ શકે છે. તેમજ સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે મોબાઈલના ટાવરો ઊભા કરી દેવામાં આવ્યા છે, તેને તાત્કાલિક હટાવી દેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સમસ્યા હૈ અમારા ટાવર અમારે ઘર કે બાજુમાં હૈ. સંજયનગરી વિસ્તાર સે મેં આયા હું ગ્રાન્ડ 3 હોટલ કે સામને. वहाँ पे हितेन धोरकिया स्कूल है, उसमें छोटा छोटा बच्चा पढ़ता है. टावर से रेडिएशन निकलता है तो उससे बच्चे को बीमारी होएगा तरह तरह का. कलेक्टर श्री के पास हम आवेदन पत्र दे के आए हैं. कलेक्टर श्री हमें भरोसा दिलाए हैं कि टावर वहाँ से हट जाएगा. अगर नहीं हटेगा तो फिर हम आगे कार्रवाई करेंगे. રાપર તાલુકાના ચિત્રોડ ગામે 24 વર્ષીય યુવાને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર ચિત્રોડ ગામે રહેતા મોમિન રમજુ ગાંચી અગાઉ ગામની જ યુવતીને ભગાડીને લઈ ગયો હતો અને પોલીસ દ્વારા તેને ઝડપી પાડવાના પ્રયાસો હાથ ધરાયા હતા. તેની વચ્ચે 24 વર્ષીય મોમિને પોતાની ગેરેજમાં જ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. પોલીસે આત્મહત્યા પાછળના કારણ જાણવા માટે તપાસ હાથ ધરી છે. મોમિન રમજુ ગાંચી ઉંમર 24 રહે ચિત્રોડ તાલુકો રાપર વાળા અગમ્ય કારણોસર 3 દિવસ અગાઉ પોતાની ગેરેજમાં રસ્સીથી બાંધી ગળો ટૂંકો ખાઈ મરણ ગયેલ છે. જિલ્લાના પશુપાલન વિભાગ દ્વારા નાના પશુઓ માટે 3જા તબક્કાનું રસીકરણ હાથ ધરાયું છે અને મોટા પશુઓને 2જા તબક્કાનું રસીકરણ કરવામાં આવી રહ્યું છે. જાન્યુઆરી માસ દરમિયાન જિલ્લાના 5 લાખ જેટલા નાના મોટા પશુઓને વેક્સિનેશન કરીને કચ્છમાં પશુ મૃત્યુદર ઘટાડવા માટેની પહેલ હાથ ધરાઈ છે. કચ્છ જિલ્લો પશુપાલન આધારિત જિલ્લો છે ત્યારે પશુઓના સંરક્ષણ માટે પશુપાલન ખાતાએ રસીકરણનો પ્રારંભ કર્યો છે.
જેમાં નાના પશુઓના બ્લડમાં અને પેટમાં થતા કરમિયાથી બચવા ડ્રેચિંગ રસીકરણની શરૂઆત થઈ છે. અગાઉ પ્રથમ તબક્કામાં મે માસમાં 3,75,000 ઘેટા બકરાઓને રસી અપાઈ હતી. ત્યારબાદ ઓક્ટોબરમાં બીજા તબક્કામાં 4,10,000 પશુઓને રસી અપાઈ હતી. તો હવે જાન્યુઆરીમાં ત્રીજા તબક્કાનું રસીકરણ શરૂ થયું છે, જેમાં 4,00,000 જેટલા પશુઓને રસી અપાશે તેવું જિલ્લા પશુપાલન અધિકારી KG બ્રહ્મક્ષત્રિએ જણાવ્યું હતું. નાના પશુઓની જેમ મોટા પશુઓમાં ડીવર્મિંગ માટે રસીકરણ કરવામાં આવે છે, જેમાં જુલાઈ માસમાં પ્રથમ તબક્કામાં 1,00,000 ગાયો ભેંસો સહિતના મોટા પશુઓને આવરી લઈને રસી અપાઈ હતી. તેવી જ રીતે જાન્યુઆરી મહિનામાં બીજા તબક્કામાં પણ 1,00,000 પશુઓને રસી આપવામાં આવશે. જે પ્રથમ રાઉન્ડ આપણે મે મહિનામાં કર્યો એમાં 3,75,000 જેટલા ઘેટાન બકરા આપણે કવર કર્યા હતા. બીજો રાઉન્ડ જે ઓક્ટોબરમાં કર્યો તેમાં 4,10,000 ઘેટા બકરા કવર કર્યા હતા અને ચાલુ મહિનામાં પણ 4,00,000 ઉપરાંત ઘેટા બકરાને આપણે કવર કરીશું. ઓવરઓલ આપણા જિલ્લાનો એક વર્ષનો ટાર્ગેટ 3,30,000 છે, એની સામે આપણે 10,00,000થી વધુ ઘેટા અને બકરાને કવર કરવા જઈ રહ્યા છીએ. ઘેટાન બકરામાં જે આપણે દવા આપીએ છીએ એની વાત કરું તો ફેનબેન્ડાઝોલ અને પ્રાજીક્વિન્ટલ એક સારામાં સારી દવા આવે છે, એનો ઉપયોગ કરીએ છીએ. બીજી છે ઓક્સિક્લોઝેનાઇડ અને લેવામિઝોલ, એ દવાનો ઉપયોગ કરીએ છીએ. અને ત્રીજી દવા છે ક્લોસન્ટર, એ પણ સારી સ્ટાન્ડર્ડ દવા છે અને એનું પણ રિઝલ્ટ આપણે બહુ સારું મળી રહ્યું છે. અને આ રાઉન્ડ શરૂ કરવાના કારણે તમે જોતા હશો ફિલ્ડમાં ઘેટા અને બકરામાં જે નાના નાના જે રોગચાળાનું પ્રમાણ થતું હતું એ સદંતર બહુ ઓછું છે અથવા નીલ જેવું છે. બીજું સાથે સાથે ચાલુ મહિનામાં આપણે જે મોટા જાનવરો છે ગાય અને ભેંસ વર્ગના એમાં પણ RKVY એક યોજના અંતર્ગત ડીવર્મિંગની યોજનાનો બીજો રાઉન્ડ કરવા જઈ રહ્યા છીએ. પ્રથમ રાઉન્ડ આપણે જુલાઈ મહિનામાં પૂરો કર્યો હતો, જે આપણું એક વર્ષનો ટાર્ગેટ છે 1,00,000નો, એની સામે 1,00,000થી વધુ પહેલા રાઉન્ડમાં પણ ગેટ ગાયો અને ભેંસો આપણે કવર કરી હતી. તેવી જ રીતે ચાલુ મહિનામાં પણ આપણે મોટા જાનવરો 1,00,000થી વધુ કવર કરવા જઈ રહ્યા છીએ. તેમાં પણ દવાની વાત કરું તો બોલસ જે આવે છે ટેબ્લેટ ટાઈપ છે ફેનબેન્ડાઝોલ, એનો ઉપયોગ કરીએ છીએ. સાથે સાથે મોરેન્ટ્રોલ સાઇટ્રેટ પણ એક ટેબ્લેટ આવે છે, એનો આપણે સપ્લાય તરીકે આપણે આપતા હોઈએ છીએ. આની સાથે સાથે આપણે કચ્છમાં જે તકલીફ હોય છે CCHF કોંગો ફીવર, એ પણ ન થાય એની જાગૃતિના રૂપે પશુપાલકોને આપણે સચેત કરતા હોઈએ છીએ, એમાં અવેરનેસ આવે સાથે સાથે આને દવા સપ્લાય કરતા હોઈએ છીએ. જે RKVYનું જે ડી વર્મિંગ કેમ્પેઇન કરીએ છીએ સાથે સાથે જે ઇક્ટોપેરાસાઇટ તરીકે કે CCHF ન થાય, જે ઈતળીઓ જવાબદાર હોય છે CCHF કોંગો ફીવર કરવા માટે એ ન થાય એના માટે આપણે ડેલ્ટા મેટ્રિન સાયપર મેટ્રિન એન્ડ એમ ટ્રાન્સ જેમાં અમી ટ્રાન્સ હોય છે એ દવાઓ આપણે એમને સપ્લાય કરતા હોઈએ છીએ. એમને કેવી રીતે દવાઓનો ઉપયોગ કરવો, કેટલા પાણીમાં કેટલી દવા નાખવી અને કે ક્યારે છંટકાવ કરવો ક્યારે અને સાદા પાણીથી નવડાવવી એ બધી જ વિધિસર એમને આપણે જાણ કરતા હોઈએ છીએ, જેના કારણે પણ છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે કોંગો ફીવર પર આપણે બ્રેક મારવામાં સફળતા મળી છે. કચ્છમાં 2017ના પ્રારંભથી જ ઠંડીમાં વધારો નોંધાયો છે, ત્યારે નલિયા સહિતના મથકોનું તાપમાન પણ આંશિક ગબડ્યું છે. રાજ્યના શીતમથક નલિયામાં તાપમાનનો પારો 10 ડિગ્રીએ સ્થિર થયો છે, પરંતુ અન્ય મથકોનું તાપમાન થોડું નીચે જતા ઠારમાં વધારો થયો છે. કચ્છમાં ઉત્તર પૂર્વીય પવનોની શરૂઆત થયા બાદ ઠંડીના પ્રમાણમાં સતત ઉતાર ચઢાવ જોવા મળ્યો છે. જેમ જેમ પવનની ગતિ વધે છે તેમ ઠંડકમાં વધારો નોંધાયો છે. તો હિમાચલમાં બરફવર્ષાની અસર પણ સરહદી કચ્છ જિલ્લામાં વર્તાઈ છે. તેવામાં આજે કચ્છમાં ઠારનો માર બરકરાર જોવા મળ્યો હતો. કચ્છના વિવિધ મથકોના નોંધાયેલા તાપમાનની વાત કરીએ તો રાજ્યના શીત મથક નલિયાનું તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જિલ્લા મથક ભુજમાં 13.8, નવા કંડલામાં 14 અને કંડલા એરપોર્ટમાં 11.7 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. સરકાર દ્વારા જાહેર કરાતી વિવિધ યોજનાઓનું યોગ્ય અમલીકરણ થાય તેમજ પાયાની સુવિધાઓ લોકોને મળી રહે તે માટે સરકારના વિવિધ વિભાગો દ્વારા મોનિટરિંગ કરવામાં આવે છે, ત્યારે શહેરી વિકાસ યોજનાઓ અંતર્ગત રાજ્યના શહેરોમાં નગરપાલિકાઓ દ્વારા કઈ રીતે કામગીરી કરાય તેની સમીક્ષા કરાઈ હતી. કચ્છ સહિત સમગ્ર રાજ્યની નગરપાલિકાનું મૂલ્યાંકન વિડીયો કોન્ફરન્સ દ્વારા થયું હતું. રાજ્યના શહેરી વિકાસ વિભાગ દ્વારા સમગ્ર રાજ્યની નગરપાલિકાઓ અને શહેરી વિસ્તાર વિકાસ મંડળના અધિકારીઓ સાથે બેઠક મળી હતી, જેમાં નગરપાલિકા વિસ્તારમાં ભૂગર્ભ ગટર યોજના, રસ્તા, લાઇટ, પાણી સહિતના પાયાની સુવિધાઓ અંગે સમીક્ષા કરાઈ હતી.
કચ્છની છ સુધરાઈ દ્વારા કરાયેલી કામગીરીનો ડેટા વિડીયો કોન્ફરન્સ મારફતે અપાયો હતો. બેઠકમાં શહેરમાં સ્વચ્છતા સંરક્ષણ, ઓનલાઈન એપ્લિકેશન, પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતના વિવિધ વિકાસ કામોની માહિતી પણ રાજ્યકક્ષાએથી મેળવવામાં આવી હતી. વિડીયો કોન્ફરન્સમાં ભુજના ચીફ ઓફિસર જી કે ચંડપ્પા, માંડવીના ચીફ ઓફિસર સંજય પટેલ, માર્ગ અને મકાન વિભાગના એન્જિનિયરિંગ મયંક શાહ, અંજાર નગરપાલિકાના હેડ ક્લાર્ક ખીમજીભાઈ સિંધાવ, માંડવીના હેડ ક્લાર્ક રાજેશ ગઢવી સહિતના સુધરાઈના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુરુવારે શીખ ધર્મના ગુરુ ગોવિંદસિંહના પ્રકાશ પર્વની ઉજવણી કરવામાં આવશે ત્યારે તેમની જન્મજયંતિના પૂર્વે ભુજના ગુરુદ્વારામાં ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વહેલી સવારથી જ શીખ બંધુઓની ઉપસ્થિતિમાં પૂજા અર્ચન કરવામાં આવે છે. લાલટેકરી સ્થિત ગુરુદ્વારા ખાતે ગુરુ ગ્રંથ સાહેબનું ત્રિદિવસીય પઠન, અખંડ જ્યોત સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ તમામ જાતિ ધર્મના લોકો માટે લંગરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ દિવસ સુધી ધાર્મિક કાર્યક્રમો યોજવાની સાથે ગુરુવારે ગુરુ ગોવિંદસિંહજીના 350મા પ્રકાશ પર્વની ઉજવણી કરવામાં આવશે તેવું ગુરુદ્વારાના અગ્રણી ચરણજીત સિંઘે જણાવ્યું હતું. ગુરુ ગોવિંદસિંહનો જન્મ પટનામાં થયો હતો ત્યારે દેશભરમાંથી શીખ બંધુઓ બિહારના પટનામાં ઉમટીને ઉમંગભેર ઉજવણી કરશે. આજ કે દિન એ વિશેષ છે, ગુરુ ગોવિંદસિંહ 350મા દિન પૂરે વિશ્વમાં મનાય. મુંદ્રામાં દાહુદી વહોરા સમાજ દ્વારા કાર્યરત મુફદ્દલ રાહત ફંડ નામની સંસ્થા દ્વારા છેલ્લા 2.5 વર્ષથી સેવાકીય કામગીરી કરવામાં આવે છે. જરૂરતમંદોને મદદરૂપ થતી આ સંસ્થા દ્વારા આજે વહોરા સમાજની મસ્જિદના ખંડમાં રસીકરણનું આયોજન કરવામાં આવ્યું હતું. મુંદ્રા વહોરા સમાજના ધર્મગુરુ જનાબ આમિલ સાહેબના ઉપસ્થિતિમાં નાના ભૂલકાઓને વિવિધ પ્રકારની રસીઓ નિઃશુલ્કપણે આપવામાં આવી હતી. મુંદ્રામાં યોજાયેલા આ કેમ્પમાં વહોરા સમાજના 50 જેટલા ભૂલકાઓએ લાભ લીધો હતો. આ રસીકરણના કેમ્પમાં સંસ્થાના મુર્તજા સાદિક હુસેન અને હુઝેફાભાઈ અંતારિયા તેમજ સમાજના ભાઈઓએ જહેમત ઉઠાવી હતી. જે આજે મુફદ્દલ રાહત ફંડ કરીને સંસ્થા ચાલે છે એના અંદર હર વર્ષ એ સગલા મેડિકલ કેમ્પ કરે છે. ગયા સાલ બ્લડ બેંકના ડોનેશન કીધું, રિમિશનના કામો કરે છે અને આ વર્ષ વેક્સિનેશનનું પ્રોગ્રામ મુરતબ કીધો છે. બચ્ચાઓએ આના અંદર ભાગ લીધો છે. સગલાને લોકોની ફાઇલ્સ દેખવામાં આવે છે કે લોકોને કઈ રસી નથી આપવામાં આવી, એ રસી આપવામાં આવે છે. અને મેઇન એ જ ફંક્શન છે કે સગલાને હેલ્ધી લેવીની તરફ જાય અને કોઈ બીમારીઓ ના થાય એ વાસ્તા કરવામાં આવે છે. તો આ હતા આજના કચ્છ ઉદય ટીવી ન્યૂઝ. ફરીથી મળીશું આવતીકાલે. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.